નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌના ફેવરેટ મેથ્સ જીનિયસ પપરેજા સર યુટ્યુબ ચેનલની અંદર મારા વાલા વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે। ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ નંબર 6 ના પ્રમેય નંબર 6.7 ની મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ અને આ પ્રમેય ધોરણ 9 ની દ્રષ્ટિએ તો ઇમ્પોર્ટન્ટ છે જ, પણ ભવિષ્યમાં ધોરણ 10, 11 અને 12 માં મેથેમેટિક્સ ની અંદર આ બહુ તમને યુઝ ટુ બી રહેશે। ઇવન તમે ફ્યુચરમાં કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપો છો આફ્ટર ગ્રેજ્યુએશન, ત્યારે પણ દીકરાઓ કોમ્પિટિટિવ એક્ઝામ્સ ની અંદર આ થિયરમ પર, આ પ્રમેય પર ડિપેન્ડન્ટ આપને ટૂંકા એક્ઝામ્પલ્સ પૂછી શકે છે। તો ચાલો મિત્રો એવા ખૂબ મહત્વના પ્રમેયની આપણે ચર્ચા શરૂ કરીએ। તો પહેલું આ પ્રમેયનું વિધાન આપણે યાદ રાખવું પડશે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય છે એમ સાબિત કરો। પ્રમેય નંબર 6.7 છે મિત્રો। ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, આપ અહીં એક ત્રિકોણ જોઈ શકો છો, જે ત્રિકોણનું નામ આપવામાં આવ્યું છે દીકરાઓ ત્રિકોણ એબીસી। તો ત્રિકોણ આપી દેવામાં આવેલો છે, હંમેશા વિધાનમાં આપેલી વેલ્યુઝ એ પક્ષમાં લખવામાં આવે છે। સાધ્યની અંદર જે સાબિત કરવું છે દીકરાઓ, એ વિધાન આપણે એડજસ્ટ કરીશું। ત્રણેય ખૂણાનો સરવાળો 180 એટલે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર વાલા દીકરાઓ 180। આગળ વધીએ દીકરાઓ, તો અહીં ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર હોય તેવી આપ એક રેખા અહીંયા જોઈ શકો છો, XY એ અહીંયા આપણે દોરીએ છીએ। તો અહીં એ માંથી પસાર થતી અને બીસી ને સમાંતર હોય તેવી રેખા XY દોરો। આ XY એ દીકરાઓ બીસી ને સમાંતર છે, તો દીકરાઓ આ AB એ એની છેદિકા બને છે। અહીં આપ જોઈ શકો છો XY સમાંતર BC, આ સમાંતરની નિશાની છે, જેની છેદિકા AB છે। તો કોઈક રઘવાટીય વિદ્યાર્થી મિત્રો હોય, સર AC પણ એની જે છે છેદિકા છે જ ને? હા, એની વાત આપણે પછી કરીએ છીએ, પહેલા AB છેદિકા લઈએ। તો ખૂણો XAB બરાબર ખૂણો ABC, આ બે વચ્ચેનો સંબંધ દીકરાઓ એ યુગ્મ કોણ બને છે। Z બનતો આપ જોઈ શકો છો અને યુગ્મ કોણોના માપ સમાન હોય છે એ આપ સૌને ખ્યાલ છે। જે પરિણામ નંબર 1 આપો। એઝ ઇટ ઇઝ માય ડિયર સ્ટુડન્ટ, અહીં XY એ BC ને સમાંતર છે, તો AC એની છેદિકા છે દીકરાઓ, તો ખૂણો YAC બરાબર ખૂણો દીકરાઓ ACB બનશે, જે યુગ્મ કોણ, જે પરિણામ નંબર 2 થયું। તો અહીં દીકરાઓ બિંદુ A એ રેખા XY ઉપર છે, અહીં ખૂણો XAB વત્તા ખૂણો BAC અને વત્તા ખૂણો YAC બરાબર દીકરાઓ આ સરળ વક્ર બને છે દીકરાઓ। આ જોઈ લેજો, અહીંયાથી માંડીને અહીં સુધી એ સરળ વક્ર બને છે અને એનું માપ 180 છે દીકરાઓ। તો XAB એનું યુગ્મ કોણ પરિણામ 1 પ્રમાણે ABC, YAC પરિણામ નંબર 2 પ્રમાણે એની જગ્યાએ હું ACB લખી શકું છું, અને આ BAC તો છે જ, તો ખૂણો ABC એને ટૂંકમાં ખૂણો B લખાય, ખૂણો BAC એટલે ટૂંકમાં A લખાય, ACB એને ટૂંકમાં C લખાય। એટલે વિદ્યાર્થી મિત્રો ખૂણો A વત્તા ખૂણો B વત્તા ખૂણો C આ ત્રણેયનો સરવાળો કેટલો થયો? યસ માય ડિયર સ્ટુડન્ટ, 180 થયો। તો આપ એને આ રીતે સુંદર રીતે તૈયાર કરી શકો છો। ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે। આ ખૂબ મહત્વનો પ્રમેય તમારો તૈયાર થઈ ગયો મિત્રો। તો ચાલો માય ડિયર સ્ટુડન્ટ, હવે એન્ડ ઓફ ધ ટાઈમ આપનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ માય પ્રેઝન્ટેશન। આપ અમારી યુટ્યુબ ચેનલ પર ન્યૂ હો તો માય ડિયર સ્ટુડન્ટ સબસ્ક્રાઇબ કરો ચેનલને, લાઈક કરો, મહત્તમ વિદ્યાર્થીઓ સુધી આ પ્રમેયને શેર કરો, જેથી આજની ક્રિટિકલ સિચ્યુએશનમાં વિદ્યાર્થીઓ સુંદર મજાનું એજ્યુકેશન ઘરે બેસીને મેળવી શકે। અને હા, આપને આ પ્રમેય કેવો લાગ્યો એની કોમેન્ટ અવશ્ય કરો, જેથી ઓર એનર્જેટિક વિડિયોઝ અમે આપના માટે બનાવી શકીએ। આપને અંતમાં એટલું જ કહેવાનું મિત્રો, સ્ટે હોમ,
સ્ટે સેફ, સ્ટે હેલ્ધી. થેન્ક યુ વેરી મચ. અગેન એક નવા વિડીયો સાથે આપની સમક્ષ ટૂંકમાં જ ઉપસ્થિત થઈશ.